बोलो गोपीनाथ जी महाराज की जय। विक्रम संवत 2077 फागण महीनानी आ पांचमनो दिवस छे। गोपीनाथ जी महाराज एमनु ज अपर स्वरूप से हरिकृष्ण महाराज नो पाटो सौ एना पवित्र दिवसे आ सभा में उपस्थित सनातन धर्म धुरंधर आचार्य महाराज श्री राकेश प्रसाद जी महाराज व्यास स्वरूप पूज्य सद्गुरु भजनानंदी विष्णु प्रकाश स्वामी आ मंदिरना कोठारी सद्गुरु लक्ष्मीनारायण स्वामी चेयरमैन श्री हरिजीवन स्वामी सद्गुरु भानु स्वामी उपस्थित वड़ताल मंदिरना चेयरमैन पूज्य देव स्वामी पूज्य सद्गुरु देवनंदन कोठारी स्वामी आदरणीय भक्ति प्रियदाजी शास्त्री जी धर्म बिहारी शास्त्री जी स्वयं प्रकाश पुराणी स्वामी वगैरह सौ संतो वड़ताल ट्रस्टी बोर्ड ब्रह्मचारी जी प्रभुतान जी घनश्याम भगत कटपुरनू ट्रस्टी बोर्ड अने उपस्थित यजमान परिवार महिला मंडल अने कुबेरनगरना खास करीने महिला मंडलना आमंत्रित सौ मेहमानों श्रीजी महाराजना लाडीला हरिभक्तो मंदिरना आसिस्टंट कोठारी शास्त्री हरिप्रसादाजी वगैरह सौ डायस पर बैठेला वाला संतो पूज्य लालजी महाराज उपस्थित छे सांख्योगी माताओं पूज्य गादीवाला सौ ने मारा भाव थी जय स्वामीनारायण। आजनो पाटोत्सव एना अनायासे दर्शन शास्त्री स्वामी हरिजीवनदास जीए चेरमेन श्रीए कराव्या ए बदल एमने खूब हृदय थी भाव व्यक्त करूँ छू। खास गई काले ज एमनो फोन आयो आम तो परम दिवसे पूज्यपाद महाराजी साथे नहीं गई काले सवार में ज महाराजी साथे वात थई त्यारे बापजी अहींया पधारवाना हता ए ख्याल आयो तो परंतु हरिजीवन शास्त्री साथे वात थई अने सहेजे आवानुं आमंत्रण मळ्युं टाइमनी अनुकूळता हती एटले आवानुं थयुं। घणा वखत पछी गढपुर अहींया आव्या बहु आनंद थयो खास करीने शांति स्वामी ये जे आ ट्रस्टी बोर्डनी कामगीरी माथे लई अने जे विकासनुं काम उतारानी अंदर जे रिनोवेशन करायुं छे नवा उताराओ जे सामे 180 जेवा तैयार थाय छे एमां जे कंई बांधकाम समितिमां सुरेशभाई होय के बीजा बधा एमनी साथे होय ए बधाए जे रीते खंतथी आ 1.5 वर्ष जेवुं आपणा आ बोर्डने पूरुं थयुं देवपक्षना बोर्डने एमां जे काम कर्युं छे ए जोईने बहु ज आनंद थयो हृदयथी आ एमने बधाईने धन्यवाद आपुं छुं। अहींया गेटनुं पण काम चाले छे आनंद ए वातनो छे के गेटना यजमान नायर गुरुकुळ छे एमना हेतवाळा हरिभक्तो छे उगमणा बारना ओरडा जे भगवान स्वामीनारायणे जाते कराव्या हता हरिचरित्रामृत सागरमां भगवाने जूना ओरडा पड़ावी अने नवा ओरडाओना मिस्त्रीओ स्पेशल बिलिया गामथी बोलाव्या सुरेन्द्रनगर जिल्लानुं बिलिया गाम छे त्यांथी आव्या सरस मजाना ओरडा महाराजे पोताने रहेवानुं हतुं एटले तैयार कराव्या हता पण ए ओरडाओनुं जे काम छे नी सेवा लाठीदड़वाळुं मंडळ पुराणी स्वामी भानुप्रसादजी अने अमारा कोठारी विश्वजीवनदास कोठारी स्वामी आ बंने मंडळोए जवाबदारी लई अने ए ओरडाना कामों कराव्या छे એટલે એનો પણ આનંદ થાય બહુ સરસ મજાનું એનું કામ ચાલી રહ્યું છે ન ભૂતો ન ભવિષ્યતી ખબર નહીં પછી તો કાળ બધાને ખાતો હોય છે મકાન હોય કે માણસ હોય બધાએ જવાનું જ હોય છે પણ અત્યારે જે રીતે કામ ચાલે છે જે મજબૂતાઈથી ઓરડાઓનું પ્રોટેક્શન થઈ રહ્યું છે લાજવાબ છે સુરેન્દ્રભાઈને આપણે બધાએ હૃદયથી આશીર્વાદ આપીએ કે એ આવું કામ કરી રહ્યા છે તાંબાના પતરાથી કોઈ જગ્યાએ મઢવાનું કામ ચાલતું હોય તો
આખા સત્સંગમાં નહીં, આખા ભારતમાં આવો ઇતિહાસ હશે કે તાંબાના પતરાથી કોઈ ઓરડાઓ કે કોઈ મકાન બંધાતું હોય એને મઢાતું હોય. ભગવાન સ્વામિનારાયણનો આપણો આ સંપ્રદાય એ કલ્પવૃક્ષ તુલ્ય છે. આમાં જેવા સંકલ્પો કરો શુદ્ધ ભાવનાથી એ ભગવાન પૂરા કરતા હોય છે. ગઢપુર મંદિરની સ્થિતિમાં મને ગઈકાલે અમારા પૂર્વ કોઠારી મારી સાથે, જેમણે ઘણો વર્ષો સુધી વહીવટમાં ભાગ લીધો, બાપુ સ્વામી વાત કરતા હતા કે વહીવટમાં જે પરિસ્થિતિ છે છેલ્લા 1.5 વર્ષમાં ખૂબ ઊંચી પરિસ્થિતિ છે. એટલે મેં એમને કીધું કે તમે બોર્ડના સલાહકાર છો તો જાઓ તો ખાસ આગ્રહ કરીને બોર્ડને કહેજો કે આપણા ગઢડા મંદિરની છેલ્લા 1.5 વર્ષમાં જે બચત હોય ને કામગીરીને આવક, આ બધું જ બહાર પાડવામાં આવે, જેથી જે લોકોએ ખોટો અહીંયા વહીવટ કર્યો છે, ખોટા નામે કામગીરીઓ કરી છે, એ બધાએ જગત સામે, હરિભગત સમાજ સામે ખુલ્લા પડવા જોઈએ અને એ વહેલામાં વહેલું થવું જોઈએ. બીજી બધી રીતે તો જેમ કે આપણે વહીવટ લીધો ત્યારે આ મંદિરનું સોનું ચાંદી દર દાગીના એ જૂના બોર્ડના કહેવાતા જે બે સલાહકાર અને કોઠારી જે બે હતા એ બે જણાએ કરોડો રૂપિયાનો ખજાનો ગોપીનાથજી મહારાજનો આજ સુધી આ બોર્ડને સોંપ્યો નથી. એને જે દિવસે રાત્રે અમે સીલ મરાયા ત્યારે એ સીલ મારેલા હતા, એઝ ઇટ ઇઝ એ તિજોરીઓ ઉપર સીલ છે. એમણે પ્રામાણિકતાથી હાર સ્વીકારી અને એ કરવું જોઈએ નથી કર્યું, પરંતુ મને ગુજરાતની ખાસ કરીને બોટાદ જિલ્લાની પોલીસ ને સરકાર ઉપર પૂરો વિશ્વાસ છે કે બહુમતીથી અને લોકશાહી દ્રષ્ટિએ ચૂંટાયેલા આપણા સભ્યોને ગોપીનાથજી મહારાજનો ખજાનો ભવિષ્યમાં વહેલામાં વહેલો મળશે. આપણે વહીવટ લીધો છે, હજુ દર દાગીના ઝવેરાત આ બધું જ આપણા હાથમાં આવ્યું નથી, એ લેવાની બહુ જરૂર છે. અને મને વિશ્વાસ છે કે પૂજ્ય ભાનુસ્વામી જેવા હોશિયાર આપણી પાસે સંત અહીંયા છે ગઢપુર મંદિરના વ્યવહારમાં અત્યારે, એ લઈ શકશે. વિશેષ વડતાલ, ગઢડા અને જૂનાગઢ ત્રણેય બોર્ડ અહીંયા ઉપસ્થિત છે, એના માટે એકવાર જોરદાર તાળીથી આપણે ગોપીનાથજી મહારાજનો આભાર માનીએ. આ બહુ મોટી વાત કહેવાય, આ એક આશ્ચર્ય છે. આવી કલ્પના આપણે કરી શકતા નહોતા, પરંતુ જે રીતે વડતાલનું બોર્ડ ચૂંટાઈને આવ્યું જંગી બહુમતીથી, જ્યારથી આપણા સંપ્રદાયમાં ખાસ કરીને વડતાલમાં 1922માં પહેલી વહેલી ચૂંટણી થઈ, ઈસવીસન 1922માં, ત્યારે સલાહકાર એટલે કે ઇન્ટ્રીમ બોર્ડ આવ્યું હશે પહેલું, એડવાઇઝરી બોર્ડ. ત્યારે વડતાલ, ગઢડા અને જૂનાગઢની વડતાલમાં ઇલેક્શન પદ્ધતિ હતી. વડતાલના સંતોય ત્યાં, ગઢડાના જૂનાગઢના ત્યાં, વડતાલમાં બધા ત્યાં ઇલેક્શન માટે આવતા. અને ઘણા વર્ષો સુધી વડતાલ ગઢડા જૂનાગઢ પ્રદેશના બધા હરિભક્તો પણ આવતા અને ત્યાં ઇલેક્શનમાં સલાહકાર બોર્ડ ચૂંટાતું. ત્યારથી લઈને આજ સુધીના ઇતિહાસમાં જંગીમાં જંગી બહુમતીએ વડતાલનું, દેવપક્ષનું બોર્ડ 32,000 મતોએ આ વખતે ચૂંટાયું છે. એ બધા મોટા સંતોના, આપણા આચાર્ય મહારાજના આશીર્વાદ છે. પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી હોય, નીલકંઠ સ્વામી હોય, અમે બધાએ સૌ સહિયારા પુરુષાર્થથી રાજકોટ ગુરુકુળ સંસ્થા હોય કે ધ્યાની સ્વામીનું ગ્રુપ હોય, બધા સંતો હરિભક્તો અમારા ખાનદેશના, નિમાડના, મુંબઈના કે કાનમ ચરોતર ગોધરા બધા હરિભક્તોએ સહિયારા પુરુષાર્થથી રિટર્ન આખી પેનલને ફરી પાછી અહીંયા લઈ આવ્યા છે. અનફોર્ચ્યુનેટલી ગણેશ બાપા ધામમાં ગયા, પરંતુ મહેન્દ્રભાઈ આવ્યા છે, એ પણ અહીંયા બોર્ડમાં સભ્ય તરીકે ચૂંટાયા છે. એ પણ ભાગશાળી છે કે એમણે ફોર્મ ભરી રાખ્યું હતું અને ફરી પાછી પસંદગી કરવાની થઈ ત્યારે આપણે એમને જ લીધા છે. વડતાલનું બોર્ડ જંગી બહુમતીથી ચૂંટાયું છે. ભક્તો, એક વિચાર મૂકું છું, વિચાર બધાને તો કદાચ ન પરવડે કે ન પાલવે કે ન પણ એ શક્યતાઓ થાય, ખબર નથી આ વિચારને કેટલા લોકો વધાવશે કે કેવી રીતે આને એ ઇમ્પ્લિમેન્ટમાં મૂકાશે, પરંતુ આ સંપ્રદાયમાં જે ઇલેક્શનની પદ્ધતિ છે જેના કારણે આપણે બધું જાણીએ છીએ કે ઘણી બધી રાગ દ્વેષ ઈર્ષા કપટ જે બહારના જગતમાં હોય આપણને ઘણું બધું અહીંયા ફેસ કરવું પડતું હોય છે. ઇલેક્શન આ સંપ્રદાયમાંથી કોઈ પણ સંજોગોમાં જાય અને સિલેક્શનની પદ્ધતિ બધાને ન્યાય મળે એવી રીતની એડોપ્ટ થાય બાય કોર્ટ દ્વારા, છેક સુપ્રીમ કોર્ટથી એની માન્યતા મળી જાય, વડતાલ, ગઢડા અને જૂનાગઢ ત્રણેય દેશમાં થાય એવી ગોપીનાથજી મહારાજ આપણા સૌના ઉપર કૃપા કરે એવી એમના ચરણોમાં પ્રાર્થના કરું છું. ખબર નથી અત્યારે થશે નથી થશે, પણ આ એક સંકલ્પ છે
એની શરૂઆત આપણે હવે કરીશું. બધાને મનાવીશું, જેને સમજાવવા પડે સમજાવીશું, જે પણ રીત હશે બધી કરીને કરવું છે. ઇલેક્શન થશે 5 વર્ષ પછી, તો ઇલેક્શનમાં પણ દેવપક્ષનું બોર્ડ આવે એવી ગોપીનાથજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ. પણ સાથે સાથે ઇલેક્શનની નાબૂદી થઈ અને સિલેક્શન થાય. અને ગઢપુર મંદિરનો ખાસ કરીને અત્યારે જે રીતે અવિરત 1.5 વર્ષથી વિકાસ ચાલી રહ્યો છે, એ વિકાસ 5 વર્ષમાં ઉડીને આંખે વળગે એવો, આખા જગતને દેખાય એવો થાય આ બોર્ડની રાહબરી નીચે, એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. સમ સલાહથી જે સુખ મળે છે, એકબીજાનું માન જાળવવાથી જે સુખ મળે છે, એ અહમ અને મમત્વથી મળતું નથી એવો અમે અનુભવ કર્યો છે. જેમ કે વડતાલની ગઈ ચૂંટણીમાં અમે અમારા બધાએ બળે બળના પારખા કરી લીધા હતા, બરાબર છે, સૌને ખબર છે. તો મારામાં રહેલી શક્તિ હતી એ કોઈએ ના પારખી હોય તો એ જોવા મળી હોય, હામામાં રહેલી શક્તિ શું હતી એ મેં ના પારખી હોય તો મને જોવા મળી હોય, ને આ બે થાય એટલે ત્રીજો ફાવે એ પણ આપણે બધાએ જોયું. એટલે એ સંજોગોમાં ડાયા માણસોનું એ લક્ષણ છે કે નાના મોટા અંતરના જે વ્યક્તિગત અહમ હોય એને છોડી અને સંપીને મોટાનું નેતૃત્વ મોટા પ્રમાણે, નાનાનું નેતૃત્વ એના કામ પ્રમાણે એને સોંપી અને જો કામગીરી કરવામાં આવે તો હું માનું છું કે ગોપીનાથજી મહારાજનો જે 85માં પાટોત્સવ આવે 200માં વર્ષનો, ત્યારે આખી દુનિયામાં આ ગઢપુર મંદિરનો જય જયકાર થાય એવું દિવ્ય અને ભવ્ય કામ આપણા હાથે થાય. પૂજ્યપાદ મહારાજશ્રી પણ આ ત્રણેય બોર્ડને આશીર્વાદ આપે, વડીલ સંતો આપે, સંખ્યોગી માતાઓ પૂજ્ય ગાદીવાળાના આપશો, હરિભક્તો આશીર્વાદ આપો એટલી પ્રાર્થના કરી વીરમું જેશું.